જય શ્રી કૃષ્ણ. જીવન સફળ થઈ જાય બોલો બેનો રાધે શ્યામ. ઘરેણામાં હિરલો મહાન બોલો બેનો રાધે શ્યામ. હરિનો સ્વરૂપે વાણોમાં ગોંધ્યો, ભજન સ્વરૂપે જીવનમાં રાખ્યો. આમાં ભવસાગર તરી જાય બોલો બેનો રાધે શ્યામ. આમાં ઘરેણામાં હિરલો મહાન બોલો બેનો રાધે શ્યામ. દર્શન કરતા આંખોમાં રાખ્યો, રામ સ્વરૂપે ને રુદિયામાં